नमस्कार विद्यार्थी मित्रों, द्विघात समीकरण जेनो आपणे छेल्ला बे वीडियो थी अभ्यास करता आव्या छीए। छेल्ला वीडियो नी अंदर केटला केवा द्विघात समीकरण जोया था अने एना माटे चकासणी करी हती के द्विघात छे के नहीं तेवुं चकासवा माटेनो केटला दाखलाओ जोया हता। अने मैं तमने वात करी हती के आवता वीडियो नी अंदर આપણે કેટલાક કૂટ પ્રશ્નો આપેલા હોય, કેટલીક સમસ્યાઓ જેને કહેવાય કૂટ પ્રશ્નો, કોઈના પ્રકારના પ્રશ્નો આપેલા હોય અને એના માટે આપણે ઉકેલ મેળવવા માટે દ્વિઘાત સમીકરણ બનાવવાનું હોય છે। મિત્રો, પહેલાં તો બંને નજીકના ચેપ્ટરો ખાસ એ જોવું પડે કે ક્યાં તમારે દ્વિઘાત માટે બનાવશો અને ક્યાં બનાવશો એ દ્વિચલ માટે બનાવશો, બંને દાખલાઓ અલગ પડે। કેટલીક એવી પાયાની બાબતો છે કે દ્વિઘાત માટે હંમેશા એક ચલ હશે, ચલ એક લેવું અને આની અંદર ચલ કેટલા લેવાના હોય છે, ચલ બે લેવાના હોય છે। તો મિત્રો, એમ થાય કે કૂટ પ્રશ્નોમાં કેમ ખબર પડે, તો એક વસ્તુ કોમન યાદ રાખવાની કે દ્વિઘાતની અંદર કોઈ પણ રીતે તમને જે આપેલું હશે ગુણાકારનો સંબંધ હશે, એવો સંબંધ છે ગુણાકારનો, અને આની અંદર જે સંબંધ છે માત્ર સરવાળા અને બાદબાકીનો સંબંધ છે। તો યાદ રાખજો, આની અંદર કોઈ એક સંબંધ તમને ગુણાકારનો આપેલો હશે દ્વિઘાતની અંદર। હવે ગુણાકાર કઈ કઈ રીતે હોઈ શકે, એક તો ગુણાકાર જ હોઈ શકે, ત્યાર પછી બીજું ક્ષેત્ર પણ હોઈ શકે, ત્યાર પછી ક્ષેત્રફળ પછી વધારે જોવું હોય તો વર્ગ હોઈ શકે, વર્ગોના સરવાળા હોઈ શકે, ત્યાર પછી કાટકોણ ત્રિકોણ હોઈ શકે। આવી બધી બાબતો હોઈ શકે કે જે દ્વિઘાત સમીકરણ તમારે જે દાખલાઓમાં બનાવવાનું હશે એની અંદર મેટરમાં શું શું હોઈ શકે કે કોઈ પણ ગુણાકાર હોઈ શકે, ક્ષેત્રફળ હોઈ શકે, વર્ગ હોઈ શકે, કાટકોણ ત્રિકોણના ક્ષેત્રફળ હોઈ શકે, આ બધી બાબતો આપેલી હોય છે। તો મિત્રો, ખાસ કરીને આપણે એ વાત જોશું કે દ્વિચલ સુરેખ સમીકરણ ક્યાં બનાવવું અને દ્વિઘાત સમીકરણ કઈ જગ્યાએ બનાવવું, એ બાબતોની ખાસ જો કાળજી રાખીએ તો એક તો જે કોમન ભૂલ છે એ થવાની અટકી જતી હોય છે। મિત્રો, હવે આપણે દ્વિઘાત સમીકરણ બનાવવા માટે કેટલીક બાબતો જોશું અને એના કેટલાક પગથિયાઓ જોઈએ। તો આ તો તમે એવું સમજો, હું એવું વિચારું છું કે તમે સરસ રીતે સમજી ગયા છો કે કઈ બાબતની અંદર દ્વિચલ સુરેખ સમીકરણ બનશે અને કઈ બાબતની અંદર દ્વિઘાત સમીકરણ બનશે। તો ખાસ કરીને કૂટ પ્રશ્નો આપેલા હોય ત્યારે દ્વિઘાત સમીકરણ બનાવવું કે દ્વિચલ સુરેખ સમીકરણ બનાવવું એ તમે અહીંયા સમજી શકો છો। મિત્રો, પછી ગુણભાર પ્રમાણે પણ એ અલગ કરી શકે, એ પણ આપણે જોશું, એ ચેપ્ટરના અંતે જોશું કે કેટલા માર્કનો ગુણભાર હોય, ક્યાં દાખલાઓમાં કેવો પ્રશ્ન બની શકે। મિત્રો, હવે સૌ પ્રથમ કૂટ પ્રશ્નો માટે એમાં પહેલું જ પગથિયું આવશે, એક જ ચલ ધારીશું, એક જ ચલ ધારીશું। એટલે આપણને તમને કીધું કે આની અંદર હંમેશા માટે આપણે ચલ કેટલા લેશું, એક, એ ચલ એક્સ જ લેશું, એ ચલને નામ શું આપશું, એક્સ, જેથી કરીને આપણે શું થાય કે દાખલો સરળ રહે અને સરળતાથી આપણે એનો ઉકેલ મેળવી શકીએ। ત્યાર પછી એ જે ચલ આપેલું છે અને જે સમીકરણ બને છે તે સમીકરણને સ્વરૂપે ગોઠવીશું, સ્વરૂપે ગોઠવીશું। સમીકરણ બનાવવા માટે બીજી આપણે કાળજી કઈ રાખશું કે સમીકરણની ax² + bx + c = 0 આ સ્વરૂપે આપણે સમીકરણની ગોઠવણી કરીશું। ત્યાર પછી ત્રીજી વસ્તુ જે આવે છે આનો ઉકેલ આપણે ત્રણ રીતે મેળવવાનું, મેં તમને શરૂઆતમાં વાત કરી, હજી ત્રણે ત્રણ રીતો આપણે શીખવાની પણ બાકી છે। પહેલી રીત હતી અવયવીકરણની રીત, બીજી રીત હતી પૂર્ણ વર્ગની રીત, અને ત્રીજી રીત હતી વિવેચનની રીત, બરોબર, સામાન્ય સૂત્ર મળે। પણ મિત્રો, જ્યારે કોઈ પ્રશ્ન આપેલા હોય ત્યારનો ઉકેલ હંમેશા અવયવીકરણની રીતે મેળવીશું, ની રીતે મેળવીશું।
શું કરવું? ઘણી વખત એમ થાય કે આવું શું કરવું, અવ્યયકરણની રીતે શું કરવું? તો અવ્યયકરણની રીતે મેળવવાથી દાખલો બધાથી સહેલો બનતો હોય છે, અને ઉટ પ્રશ્નો ટાઈપના પ્રશ્નોની અંદર ક્યારેય પણ સ્પેસિફાઈ કરવામાં આવતું નથી કે તમે આ રીતે દાખલો ઉકેલો. એટલા માટે આપણે શું કરશું, એનો જે ઉકેલ છે એ અવ્યયકરણની રીતે મેળવીશું. હવે હંમેશા તમને બે ઉકેલ મળશે. કેટલા ઉકેલ મળશે? બે ઉકેલ મળશે. તેમાં અશક્ય ઉકેલની અવગણના કરવાની છે. તેમાં અશક્ય ઉકેલની અવગણના કરો અને શક્ય ઉકેલને ઉકેલ તરીકે લો. મિત્રો, હવે થાય કે શક્ય ઉકેલ ને અશક્ય ઉકેલ તો એ કઈ રીતે લેવો? ધારો કે કોઈની અંદર તમને લંબાઈ ને પહોળ મેળવવાનું કીધું છે. તો હવે તમે જોઈ શકો છો કે લંબાઈ અને પહોળ અંતરની પૂર્વધારણા પ્રમાણે, અંતરની પૂર્વધારણા તમે બધા જાણો છો કે કોઈ પણ બે બિંદુઓ વચ્ચેનું અંતર ક્યારેય ઋણ હોઈ શકે નહીં. તો એવું બને છે કે એક છે એ ઋણ મળે છે એક્સ, અને બીજો એક્સ જે છે એ ધન મળે છે. તો હવે એમાં તમે એક્સ ની કઈ વેલ્યુને કન્સિડર કરશો? તો મિત્રો, તમે જાણો છો કે ક્યારેય લંબાઈ કે પહોળાય ઋણ હોય નહીં. તો હવે એની અંદર તમારે ફરજિયાત કયો ઉકેલ લેવો પડશે? પ્લસ વાળો ઉકેલ લેવો પડશે. એવી જ રીતે ઉંમરની અંદર પણ, કે જ્યારે તમને બે ઉકેલ મળે છે તો ત્યારે તમે જાણો છો કે ક્યારે ઉંમર છે એ ઋણ હોય નહીં. તો એટલા માટે ત્યારે પણ કયો ઉકેલ લેવો પડશે? ધન ઉકેલ. એટલા માટે જે શક્ય ઉકેલ છે, જે શક્ય બીજ છે, તેને ઉકેલ તરીકે લો, તેને ઉકેલ તરીકે ગણો. તો મિત્રો, આટલી બાબતો ધ્યાનમાં રાખો અને સમીકરણ બનાવી શકો. ત્યાર પછી સમીકરણ બનાવવા માટે કેટલી બાબતો, બરોબર છે? કે જ્યારે લંબ ક્ષેત્રફળ હોય, ક્ષેત્રફળ બરાબર આપણે બધા જાણીએ છીએ કે લંબાઈ ગુણ્યા પહોળાઈ થાય. ત્યાર પછી બીજું, ઉંમરનો સરવાળો હોય ત્યારે એકની ઉંમર એક્સ ધારો અને જો સરવાળો હોય તો બીજાનો શું કરો? બીજા માટે એક્સ પ્લસ ખાલી જગ્યા જે હોય એ કરો. પહેલા માટે તમે શું કર્યું? એકની ઉંમર એક્સ ધારો, બીજાને શું કરો? એક્સ પ્લસ બીજાની ઉંમર ક્યારે, સપોઝ કે માતા અને પુત્ર છે, તો માતા અને પુત્ર હોય તો તમે પુત્રની ઉંમર એક્સ ધારી, તો માતાની ઉંમર એક્સ પ્લસ જે આંકડો આપ્યો હોય તે કરો. આ બાબતને ખાસ કાળજી રાખો. ત્યાર પછી તમને એવું કે બે ક્રમિક પૂર્ણાંકો બે દિવસ, તો ક્રમિક પૂર્ણાંકો તમારે ધારવા છે. તો ક્રમિક પૂર્ણાંકો ધારવા માટે મિત્રો, હંમેશા માટે પહેલી સંખ્યાની એક્સ ધારો. ચલો કે સપોઝ કે એક્સ બરાબર એક થતું હોય અથવા તો એક્સ બરાબર બે થતું હોય, તો પહેલી સંખ્યા તમે જ્યારે એક્સ ધારી લો છો તો બીજી સંખ્યા હંમેશા શું બનશે? તમે સમજી શકો છો, બીજી સંખ્યા હંમેશા શું બનશે? એક્સ પ્લસ વન. હવે ક્રમિક પૂર્ણાંક હોય ત્યારે મિત્ર વાત કરીએ છીએ આપણે, ક્રમિક પૂર્ણાંક માટે વાત, મિત્રો ક્રમિક પૂર્ણાંકો માટે એક્સ છે તો બીજી શું બનશે? એક્સ પ્લસ વન. ત્યારે ત્રીજી શું બનશે? એક્સ પ્લસ ટુ, એક્સ પ્લસ થ્રી, આવી રીતે અપ ટુ ક્રમિક પૂર્ણાંકો બનતા હોય છે. તો મિત્રો, ક્રમિક પૂર્ણાંકો ધારવા માટે હંમેશા શું ધારશું? એક્સ, પછી એક્સ પ્લસ વન, પછી એક્સ પ્લસ ટુ, પછી એક્સ પ્લસ થ્રી. મિત્રો, ત્યાર પછી આગળ હવે આવે છે ક્રમિક યુગ્મ અને અયુગ્મ. ક્રમિક યુગ્મ અથવા અયુગ્મ, તો ત્યારે તમારે શું ધારણા કરવી? તો મિત્રો, ક્રમિક યુગ્મ અથવા અયુગ્મ જ્યારે આપેલા હોય ત્યારે પહેલાને તમે એક્સ ધારો છો, જોઈ શકો છો તમે એક ધારો, એક હોય તો એક, પછી બે થઈ અયુગ્મ નો કહેવાય, ત્યાર પછી નો કયો આવશે? ત્રણ. તો એક્સ પ્લસ તમે કેટલા કરો? વન પ્લસ કેટલા કરો તો તમારે ત્રણ મળે? તો વન પ્લસ કેટલા કરવા મળે? ટુ. તો એક્સ પ્લસ ટુ, એક્સ પ્લસ ફોર, એક્સ પ્લસ સિક્સ, આવી રીતે અપ ટુ ક્રમિક યુગ્મ અથવા તો અયુગ્મ પૂર્ણાંકો તમે ધારી શકો. મિત્રો, આટલી વસ્તુ ખાસ યાદ રાખો
કે ક્રમિક પૂર્ણાંકો જ્યારે આપ્યા હોય ત્યાર પછી લંબાઈ અને પહોળાઈ આપી હોય, ક્ષેત્રફળ હોય, ઉંમરનો સરવાળો હોય, ઉંમરનો ગુણાકાર હોય, ત્યાર પછી ક્રમિક પૂર્ણાંકો, ક્રમિક યુગ્મ અને ક્રમિક અયુગ્મ સંખ્યાઓ, આ બધી વસ્તુઓની ધારણાઓ કરવા માટે તમે આ રીતે ધારણાઓ કરી અને સહેલાઈથી તમે પેલું કરી શકો છો. હવે મિત્રો કેટલું આવશે કે ઉંમર, ઉંમર માટે તો મિત્રો ઉંમર માટે હાલની ઉંમર હંમેશા એક્સ ધારો, હાલની ઉંમર હંમેશા શું ધારો એક્સ. હવે જો પહેલા હોય તમારે તો શું કરો, હંમેશા માટે એક્સ માઇનસ વાય ખાલી જગ્યા કરો, ત્યાર પછી જો પછી હોય તો પછી જયારે એવું આપેલું હોય પછી શબ્દ તો એક્સ પ્લસ ખાલી જગ્યા કરો. મિત્રો એવું કહે કે માતાની ઉંમર 5 વર્ષ પહેલા તો એક્સ માઇનસ 5, હાલની ઉંમર તમે એક્સ તારી છે, એક્સ માઇનસ 5 અને 5 વર્ષ પછી તો શું આવશે એક્સ પ્લસ 5. તો મિત્રો ઉંમર માટે આટલી બાબતો ધ્યાન રાખો. હજી આપણે એના પ્રશ્નો જોશું ત્યારે વિગતવાર આપણે ઘણું બધું શીખવા મળશે, પણ આ થોડીક બાબતો એવી છે, આ નાની નાની બાબતો કે જો નાની નાની બાબતો આપણને માઇન્ડની અંદર ક્લિયર હોય તો આપણે સહેલાઈથી આપણે શું કરી શકીએ છીએ કે બનાવી શકીએ છીએ. મિત્રો એકવાર પહેલેથી હું બધી થિયરીનું રિવિઝન રિપીટ કરું છું, સમજો ખાસ. સૌ પ્રથમ મેં તમને જે બાબતો કીધી એ બાબતોની અંદર દ્વિઘાત સમીકરણ બનાવવું કે દ્વિચલ સુલેખ સમીકરણ બનાવવું એના માટે કેટલીક બાબતો કીધી. દ્વિઘાત સમીકરણ માટે મેં તમને કીધું કે હંમેશા શું આપેલું હશે, તમને ગુણાકાર સ્વરૂપ હશે, વર્ગ આપેલો હશે, આવી બધી બાબતો આપેલી હશે. હવે આપણે જોયું કે કોઈના માટે શું કરવું, પહેલાં તો એક જ ચલ ધારીશું અને ચલને આપણે એક્સ નામ આપીશું, કે ક્યારેય પણ ભૂલથી એક્સ અને વાય, માતા અને પિતા આવે કે અથવા તો માતા અને પુત્ર આવે કે લંબાઈ અને પહોળાઈ આવે, તો ઘણી બધી વખત આપણે ઉતાવળની અંદર લંબાઈ બરાબર એક્સ અને પહોળાઈ બરાબર વાય ધારી લેતા હોઈએ છીએ, પણ ત્યાર પછી એનો ગુણાકાર આપવો હોય તો ત્યારે ઘણા બધા પ્રશ્નો થાય અને ઘણો બધો લાંબો દાખલો ગણવા છતાં આપણને કોઈ એના માર્ક્સ મળતા નથી. જો વ્યવસ્થિત રીતે ધારણા કરી હોય તો પણ એક્ઝામની અંદર તમને અડધો માર્ક કે એક માર્ક મળવા પાત્ર છે, પણ આપણે એવું જ કરીએ કે જ્યારે મોટા દાખલા છે તેમાં પૂરેપૂરા માર્ક્સ મળે, બરાબર. તો એક જ ચલ ધારીશું, એમાં એક ધારીશું, ત્યાર પછી સમીકરણને પ્રમાણિત સ્વરૂપ અથવા તો કે જેનું આપણે વ્યાપક સ્વરૂપ કીધું હતું એક્સ સ્ક્વેર પ્લસ બીએક્સ પ્લસ સી ઇઝ ઇક્વલ ટુ ઝીરો સ્વરૂપે ગોઠવીશું. મિત્રો આટલું થયા પછી ઉકેલ હંમેશા અવયવીકરણની રીતે જ મેળવીશું, એને લીધે શું થશે કે 90% કેસની અંદર ઉકેલ આપણે અવયવીકરણની રીતે મેળવીશું. અવયવીકરણની ઉકેલની રીતે મેળવવાથી મેં તમને આગળથી આગળ એનો બેનિફિટ કીધો કે ઉકેલ સહેલો બને છે, સરળતાથી મેળવી શકાય છે, ભૂલ પડવાની શક્યતાઓ ઘણી બધી ઘટી જાય છે અને દાખલો વધારે લાંબો ના બનતા સમયનો પણ બચાવ થઈ શકે છે. એટલા માટે ઉકેલ આપણે કઈ રીતે મેળવીશું, અવયવીકરણની રીતે મેળવીશું. ત્યાર પછી બે ઉકેલ જ્યારે મળશે તો તેમાં અશક્ય ઉકેલની અવગણના કરીશું. ખાસ કરીને આ વસ્તુ યાદ રાખશું કે જે અશક્ય ઉકેલ છે, કે ઘણી બધી વખત મેં તમને કીધું કે ઉંમર છે તો માઇનસ નો હોઈ શકે, લંબાઈ પહોળાઈ માઇનસ નો હોઈ શકે, તો આવી જે બાબતો છે તો એ બાબતોની આપણે અવગણના કરી અને જે શક્ય ઉકેલ છે તો શક્ય ઉકેલને આપણે ઉકેલ તરીકે અથવા તો એ નામ આપશું આપણે બીજ તરીકે લઈશું. શું કરશું, શક્ય જે ઉકેલ છે એને આપણે બીજ તરીકે લઈશું કે જેથી કરીને શું થશે કે એ આપણને આપેલ સમીકરણના બીજ આપણે એને કહી શકીએ. ત્યાર પછી કેટલીક બાબતો, ક્ષેત્રફળ આપેલું હોય ત્યારે આપણે લંબાઈ અને પહોળાઈ કરીશું, ત્યાર પછી ઉંમરનો સરવાળો હોય તો એકની ઉંમર જ્યારે આપણે એક્સ ધારોશો તો બીજાની ઉંમર માટે શું થાય એક્સ પ્લસ ખાલી જગ્યા એક્સ પ્લસ જે કાંઈ પણ શબ્દ તમને જે કાંઈ પણ અંક આપેલો હોય ઉંમર માટે. બીજું પણ જોઈએ કે હાલની ઉંમર એક્સ હોય તો પહેલાની ઉંમર એક્સ માઇનસ થાય અને પછીની ઉંમર એક્સ પ્લસ થાય, એ કોઈ પણ જે ડિજિટ આપ્યો હોય તે જે તમને અંક આપ્યો હોય 5 વર્ષ 10 વર્ષ 25 વર્ષ જે કાંઈ પણ આપ્યો પહેલા કે પછી, પહેલા આપ્યો હોય ત્યારે એક્સ માઇનસ અને પછી આપ્યો હોય ત્યારે એક્સ પ્લસ. ત્યાર પછી આગળ ક્રમિક પૂર્ણાંકો ધારવા માટે આપણે શું કરીશું એક્સ એક્સ પ્લસ 1 એક્સ પ્લસ 2 એક્સ પ્લસ 3 આવી રીતે ધારીશું. ત્યાર પછી ક્રમિક યુગ્મ અને અયુગ્મ સંખ્યાની ધારણા કરવા માટે મિત્રો ખાસ આ સમજો કે ક્રમિક યુગ્મ અને અયુગ્મ સંખ્યાની ધારણા કરવા માટે શું ધારીશું એક્સ એક્સ પ્લસ 2 એક્સ પ્લસ 4 એક્સ પ્લસ 6 આવી રીતે આપણે ક્રમમાં ક્રમશઃ ધારણા કરીશું, જેને લીધે દ્વિચલ સુલેખ સમીકરણના જે કોયડા ટાઈપના જે પ્રશ્નો છે એ બનાવવા સહેલા બની શકે, બરોબર. મિત્રો હું આશા રાખું છું તમે સરસ રીતે આ થિયરી સમજી ગયા છો.
હવે આપણે આના ઉપરના કેટલાક ઉદાહરણો જોઈએ સ્વાધ્યાય 4.1 ના, તો જેથી કરીને આપણો ચેપ્ટર આગળ વધતો થાય. આ એક વાર જોઈને લખું, તમે બધા બુક અને પેન સાથે રાખશો કે જેથી કરીને જે કંઈ પણ બોર્ડ વર્ક થાય છે, જે કંઈ પણ અહીંયા લખવામાં આવે છે તે તમે સરસ રીતે મેં લખી શકો. સાથે તમને એક પ્રેઝન્ટેશન શીટ પણ મોકલવામાં આવે છે, બરોબર છે? જે પ્રેઝન્ટેશન શીટની અંદર આ બધી થિયરીઓ લખેલી હોય છે, એ બધી થિયરીઓ તમે લખી શકો છો એની અંદરથી. સાથે તમને હોમવર્ક શીટ પણ મોકલવામાં આવશે દાખલાઓ લખવા માટે, તો સરસ રીતે આનો અભ્યાસ કરી શકો છો. મિત્રો, હવે આના કેટલાક ઉદાહરણો જોઈએ આ થિયરી માટેના. ક્ષેત્રફળ ૫૨૮ મીટર² છે. તેની લંબાઈ પહોળાઈ કરતા બમણાથી એક જેટલી વધુ છે તો તેના ઉકેલ માટે સમીકરણ બનાવો. મિત્રો, અરે એક વાર પણ જોઈ લો, જમીનના એક લંબ ચોરસ ટુકડાનું ક્ષેત્રફળ કેટલું છે? 528. તો સૌથી પહેલા આપણે અહીંયા લખી નાખશું ઉકેલ માટે, ક્ષેત્રફળ બરાબર 528. મિત્રો, 528 છે, 528 મીટર² છે. હવે તેની લંબાઈ પહોળાઈના બમણાથી એક જેટલી વધુ છે. મિત્રો સમજો, ખાસ લંબાઈ બરાબર હોય એક્સ, પહોળાઈ બરાબર હોય એક્સ, થાય લંબાઈ થી વધુ છે તો પહોળાઈ બરાબર શું થાય? એક્સ થાય. તો પહોળાઈના લંબાઈ થી વધુ છે કોનાથી? પહોળાઈના બમણાથી. તો પહોળાઈ બરાબર શું થાય? લંબાઈ બરાબર શું થશે? લંબાઈ બરાબર બમણા, બમણા એટલે 2x પ્લસ કેટલી વધુ છે? એક જેટલી વધુ છે. કેટલી વધુ છે? એક જેટલી વધુ છે તો 2x પ્લસ 1. મિત્રો સમજો, ક્ષેત્રફળ બરાબર 528 છે, પહોળાઈ બરાબર મેં x ધારી, તો પહોળાઈ છે એ પહોળાઈના લંબાઈ પહોળાઈના બમણાથી, એટલે પહોળાઈ x છે તો પહોળાઈના બમણા 2x પ્લસ 1 એક જેટલી વધુ છે તો પ્લસ કેટલું થયું? 1. તો લંબાઈ બરાબર શું મળ્યું? 2x પ્લસ 1. હવે આપણને આવું ખબર છે કે ક્ષેત્રફળ બરાબર શું થાય? ક્ષેત્રફળ બરાબર શું છે આપણું સૂત્ર? લંબાઈ ગુણ્યા પહોળાઈ. મેં તમને હમણાં જ થિયરીમાં લખાવ્યું હતું, તો ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ છે. તો હવે ક્ષેત્રફળ કેટલું છે? 528 બરાબર લંબાઈ કેટલી છે? 2x પ્લસ 1. મિત્રો પહોળાઈ કેટલી છે? એક્સ. તો અહીંયા હું એક્સ ખાલી એમ નેમ લખું. હવે એક્સ ને અંદર ગુણીશું તો શું બનશે? કે 528 બરાબર અને અંદર ગુણવાનું શું થઈ જાય? 2x પ્લસ એક્સ, સોરી 2x² એક્સ ગુણ્યા 2x એટલે x² અને પ્લસ એક્સ ગુણ્યા 1 પ્લસ એક્સ. 528 સામે જઈએ તો કેવા થાય? માઇનસ. તો હવે શું બનશે? મિત્રો હવે આપણે બીજું સ્ટેપ કે આને આપણે શું કરશું કે x² પ્લસ bx પ્લસ c બરાબર 0 સાથે સરખાવતા
શું બનશે? પહેલું સ્ટેપ શું આવશે? ax સ્ક્વેર, તો શું આવશે? bx સ્ક્વેર પ્લસ બીજું શું આવશે? bx, તો શું છે? ખાલી x પ્લસ, મિત્રો પ્લસ c છે, પણ અહીંયા 528 સામે જાય તો કેવા થાય? માઇનસ, તો અહીંયા કેવા થઈ જાય? માઇનસ 528 બરાબર શું મળશે? જવાબ તમારો 0. તો મિત્રો આ તમારું શું બન્યું? માંગેલું દ્વિઘાત સમીકરણ છે. આપેલ સમીકરણ એ માંગેલ સમીકરણ છે. મિત્રો ઉપરનું જે આપણને સમીકરણ મળ્યું 2x² + x - 528 = 0 એ શું બન્યું? તમારું માંગેલું સમીકરણ બને છે. મિત્રો પહેલા એકવાર ફરી એક બાજુ જોઈ લો કે ક્ષેત્રફળ બરાબર તમને 528 આપેલા હતા, પહોળાઈ બરાબર મેં x ધાર્યું, ત્યાર પછી આગળ પહોળાઈ બરાબર x ધાર્યા પછી આગળ બીજી પ્રક્રિયા શું થઈ કે લંબાઈ છે એ કેટલી છે? પહોળાઈના બમણાથી 1 જેટલી વધુ છે. લંબાઈ પહોળાઈના બમણાથી 1 જેટલી વધુ છે, જેથી કરીને 1 જેટલી વધુ હતી એટલે મેં શું કર્યું? પહોળાઈ બરાબર મેં x ધાર્યું છું, તો લંબાઈ બરાબર 2x + 1 બન્યું. લંબાઈ બરાબર શું બન્યું? 2x + 1. હવે ક્ષેત્રફળ બરાબર સૂત્ર શું છે? લંબચોરસનું ક્ષેત્રફળ, સોરી લંબચોરસ છે તો લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર શું થાય? તમે બધા જાણી શકો છો લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ થાય. હવે ક્ષેત્રફળ કેટલું હતું? 528 બરાબર 2x + 1 ઇન્ટુ x. 2x + 1 એ શું છે? લંબાઈ, અને પેલું શું છે? x. હવે એનું આગળ સાથે રૂપ આપતા અને પછી એને અને વ્યાપક સ્વરૂપ સાથે સરખાવતા શું બને છે? 2x² + x - 528 = 0. આપેલ સમીકરણ એ શું બને છે? માંગેલું સમીકરણ બને છે. હવે આનો ઉકેલ જે મેળવવાનો થાય એ ઉકેલ આપણે આગળના ચેપ્ટરની અંદર જોવા આગળના સ્વાધ્યાયમાં જોવાનું આવશે, પણ હજી આના કેટલાક દાખલાઓ આપણે અત્યારે જોઈ લઈએ. દાખલો સરસ રીતે જોઈ લો. બે ક્રમિક અનપૂર્ણાંકોનો ગુણાકાર 306 છે તો આપેલ સમસ્યા માટે સમીકરણ બનાવો. સમીકરણ બનાવો. મિત્રો શું આપ્યું છે તમને? બે ક્રમિક ધન પૂર્ણાંકોનો ગુણાકાર 306 છે તો આપેલ સમસ્યા માટે સમીકરણ બનાવો. મિત્રો ક્રમિક ધન પૂર્ણાંકો મેં અહીંયા થોડી જ વાર પહેલા આ જ વિડીયોની અંદર સમજાવ્યું કે જ્યારે ધન પૂર્ણાંકો આપેલા હોય તો ક્રમિક ધન પૂર્ણાંકો તમે શું ધારીશો? ક્રમિક ધન પૂર્ણાંક, ધારો કે x અને x + 1 છે. ક્રમિક ધન પૂર્ણાંક શું છે? ધારો કે x અને x + 1 છે. હવે એનો ગુણાકાર કેટલો છે? ગુણાકાર બરાબર કેટલા છે? 306. મિત્રો આનો ગુણાકાર આપણને આપ્યો છે. કેટલો આપ્યો છે? 306. પહેલા તો શું કીધું છે? ક્રમિક ધન પૂર્ણાંક અને એનો ગુણાકાર કેટલો કીધો? 306. બે વસ્તુ યાદ રાખવાની, ગુણાકાર કેટલો છે? 306, અને ક્રમિક ધન પૂર્ણાંક કેટલો છે? x અને x + 1. હવે આપણે સમીકરણ બનાવવા માટે શું કરશું? આપણે ગુણાકાર બરાબર શું આવશે? x ગુણ્યા x + 1. તો ગુણાકાર કેટલો છે? 306 બરાબર x ગુણ્યા x + 1. તો શું બનશે? 306 બરાબર x² + x. શું બન્યું તમારું? x² + x. હવે આને શેની સાથે સરખાવતા? અહીં અહીં ax² + bx + c = 0 સાથે સરખાવતા
સરખાવતા ax² + bx + c સાથે સરખાવતા શું બનશે અને ક્રમમાં ગોઠવીએ તો શું બનશે x² + x 306 સામે લઈએ કેવા થાય માઈનસ 306 બરાબર કેવા બનશે 0 તો મિત્રો આ જે સમીકરણ બન્યું આ સમીકરણ એ શું બને છે તમારું માંગેલું સમીકરણ બને છે તો અહીંયા તમે લખી શકો કે ઉપરનું સમીકરણ ઉપર દર્શાવેલ સમીકરણ માંગેલ સમીકરણ માંગેલ સમીકરણ છે ઉપર દર્શાવેલ સમીકરણ માંગેલ સમીકરણ છે તો મિત્રો અહીંયા મેં કઈ રીતે ધારણા કરી એ તમે સહેલાઈથી સમજી શકો છો એકવાર જોઈ લો હજી એક આ વિડીયોની અંદર આપણે એક છેલ્લો દાખલો જોઈએ એક દાખલો એકવાર જોઈ લો પછી આગળનો દાખલો આપણે એકવાર હજી જોઈએ બરોબર મિત્રો આગળ જે રકમ છે રોહનની માતા તેના કરતા 26 વર્ષ મોટી છે 26 વર્ષ મોટી છે રોહનની માતા તેના કરતા 26 વર્ષ મોટી છે આજથી 3 વર્ષ પછીની ઉંમરનો ગુણાકાર આજથી 3 વર્ષ પછીની બંનેની ઉંમરનો ગુણાકાર બંનેની ઉંમરનો ગુણાકાર 360 છે 360 છે તો સમીકરણ બનાવો મિત્રો તમે જોઈ શકો છો કે રોહનની માતા તેના કરતા 26 વર્ષ મોટી છે મિત્રો પહેલા તો રોહન છે અને 26 વર્ષ મોટી છે પછી બીજું શું આવશે 3 વર્ષ પછી પહેલા તો આપણે શું ધારશું કે રોહનની ઉંમર ધારી રોહનની હાલની ઉંમર શું ધારશું આપણે ઉંમર બરાબર x ધારશું તો માતાની હાલની ઉંમર કેટલી થાય માતાની હાલની ઉંમર બરાબર કેટલી થાય 26 વર્ષ મોટી છે એટલે શું થાય x + 26 મિત્રો રોહનની ઉંમર તમે કેટલી ધારી છે x તો માતાની ઉંમર કેટલી બનશે x + 26 ત્યાર પછી આગળ લખો હવે આપણે 3 વર્ષ પછી માટે 3 વર્ષ પછી માટે રોહનની ઉંમર કેટલી થાય રોહનની ઉંમર બરાબર કેટલા થાય x + 3 થશે મેં તમને પહેલા પણ અહીંયા સમજાવ્યું હતું કે જ્યારે પછી આવે ત્યારે શું આવશે સરવાળો તો 3 વર્ષ પછી માટે રોહનની ઉંમર કેટલી થાય x + 3 તો માતાની ઉંમર કેટલી થાય માતાની ઉંમર બરાબર માતાની હાલની ઉંમર કેટલી x + 26 તો 3 વર્ષ પછી શું થાય + 3 હવે મિત્રો આગળ એને શું કીધું છે આનો આગળ સાદો રૂપી બરાબર શું થાય x + 29 બને તો માતાની 3 વર્ષ પછીની ઉંમર કેટલી થઈ x + 29 હવે ગુણાકાર કેટલો છે 3 વર્ષ પછીની બંનેની ઉંમરનો ગુણાકાર કેટલો છે 360 તો હવે આપણે શું કરશું કે રોહનની ઉંમર ગુણ્યા માતાની ઉંમર બરાબર કેટલા થાય છે 360 તો રોહનની ઉંમર હાલની કેટલી છે x + 3 માતાની ઉંમર કેટલી છે x + 29 બરાબર કેટલા બને છે 360 હવે આને આપણે ક્રમમાં ગોઠવીએ તો શું થાય x / x એટલે શું આવશે x / x + 29 બીજા કૌંસમાં + 3 / x + 29 બરાબર 360 મિત્રો આની અંદર ગુણો એટલે શું થઈ જાય x² + 29x + 3x + 87 29 તરી 87 બરાબર 360 હવે મિત્રો આને આપણે શું કરશું કે ax² + bx + c સાથે સરખાવતા શું બનશે x² + m +
29x + 3x તો કેટલા બનશે મિત્રો 32x 32x હવે 87 આ બાજુ + 360 આ બાજુ + છે આ બાજુ આવતો માઈનસ મિત્રો 87 - 360 મોટા પદની નિશાની આપણે જોશું 87 - 360 એટલે 87 - 360 360 એટલે 273 મિત્રો - 273 એકવાર આપણે બાકી પેજી જોઈ લઈએ આપણે જોઈએ ઓકે એટલે વચ્ચે મિત્રો 273 તો 87 - 360 તો જવાબ તમારો કેટલો વચ્ચે - 273 બરાબર શું થઈ ગયો 0 તો મિત્રો x² + 32x - 273 બરાબર 0 આ શું બને છે તમારું માંગેલું સમીકરણ બને છે તો મિત્રો આવી રીતે તમે શું કરી શકો છો કે સરસ રીતે છે તે ઉકેલ મેળવી શકો છો મિત્રો જોઈએ એકવાર સરસ રીતે હજી આપણે આવતા લેક્ચરની અંદર હવે જ્યારે આપણે મળીશું ત્યારે આપણે આ જે દ્વિઘાત સમીકરણ અત્યાર સુધી બધા દાખલાઓ બનાવ્યા સ્વાધ્યાય 4.1 જોયું હવે જે આવતા વિડિયો લેક્ચરની અંદર આપણે જ્યારે મળીશું ત્યારે હવે સીધી આપણે અવયવીકરણની રીત ફરી એકવાર શીખીશું ચેપ્ટર નંબર 2 ની અંદર બહુ સરસ રીતે આપણે અવયવીકરણની રીત શીખ્યા હતા હજી આ ચેપ્ટરની અંદર પણ અવયવીકરણની રીતે આના બીજ મેળવવા માટે આપણે કેટલું પહેલું જોશું સમીકરણમાં જે બનાવવાના કેટલા દાખલાઓ આવશે પણ હવે જ્યારે મળશું ત્યારે સીધું આપણે રીત શીખશું અને બીજ મેળવતા શીખીશું આ દાખલાઓ માટે તમને હોમવર્ક શીટ જે ઘેરે મોકલવામાં આવે છે એ શીટ મુજબ પ્રેક્ટિસ કરજો સરસ રીતે થિયરીને રટ બનાવજો સરસ રીતે ઘેરે પ્રેક્ટિસ કરો ઘરમાં રહો સુરક્ષિત રહો ધન્યવાદ ખૂબ ખૂબ આભાર બેસ્ટ ઓફ લક